નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 માં ચિત્રકલા વિષયની અંદર પાઠ પહેલો ચિત્રકલાના સાધનોની ઓળખ અને તેના ઉપયોગોની ચર્ચા કરીશું। તો સૌથી પહેલા આપણે ચિત્રકલાના સાધનો એની ચર્ચા કરીશું, પછી આપણે બીજું કંપાસ બોક્સના સાધનો એની આપણે ચર્ચા કરીશું। તો ચિત્રકલામાં એટલે કે ચિત્ર દોરવા માટે આપણને કયા કયા સાધનોની જરૂર પડે એ તો આપણને સામાન્ય ખબર જ છે, છતાં પણ આપણે અહીંયા એકવાર નજર મારીએ તો આપણને સૌથી પહેલા પેન્સિલની જરૂર પડે, રબરની જરૂર પડે, રંગની જરૂર પડે, પીંછીની જરૂર પડે અને ડીશની જરૂર પડે। ત્યારે આપણું ચિત્રમાં એક ચિત્ર આપણું પૂરેપૂરું તૈયાર થાય। તો સૌથી પહેલા આપણે લઈશું પેન્સિલ। તો પેન્સિલના બે પ્રકાર છે, બી ગ્રેડની પેન્સિલ અને એચ ગ્રેડની પેન્સિલ। તો વિદ્યાર્થી મિત્રો, આપણે જનરલી કઈ પેન્સિલ વાપરીએ છીએ? એચબી પેન્સિલ વાપરીએ છીએ। તો અહીંયા બી ગ્રેડની જે પેન્સિલ છે અને એચ ગ્રેડની પેન્સિલ છે, બંનેનું મિશ્રણ કરવામાં આવે ત્યારે એચબી પેન્સિલ બને છે, બરાબર। તો આપણે બી ગ્રેડની જે પેન્સિલ છે એ બી ગ્રેડની પેન્સિલ જે છે એકદમ નરમ હોય છે, પોચી હોય છે, અને એચ ગ્રેડની પેન્સિલ જે છે તે કઠણ હોય છે। તો એ બંનેનું મિશ્રણ કરતા આપણે એબી સિરીઝની પેન્સિલનો ઉપયોગ લખવા માટે કરીએ છીએ। તો બી સિરીઝની પેન્સિલની અંદર 0 થી 6 સુધીની ગ્રેડની પેન્સિલ આવી શકે। એચમાં એકદમ પાતળી અણી હોય છે અને તે સખત હોય છે, લખવા જો જઈએ તો આપણું પાનું જે છે એ ફાટી જાય છે, પણ મોટે ભાગે એનો ઉપયોગ જે છે તે ઇજનેરીના વિદ્યાર્થીઓ કરે છે પ્લાન દોરવા માટે, પણ આપણે જે છે તે નરમ પોચી પેન્સિલનો ઉપયોગ કરીએ છીએ। હવે આપણે ચિત્ર દોરતી વખતે પેન્સિલનો ઉપયોગ કર્યો, પણ ચિત્ર દોરતા જો આપણી કંઈક ભૂલ થઈ જાય, લીટી આમ તેમ થઈ જાય, તો આપણે એને છેકવા માટે રબરનો ઉપયોગ કરીએ છીએ। તો રબર બે પ્રકારના હોય, એક નરમ અને કઠણ। કઠણ રબરનો જો ઉપયોગ કરો તો તમારું પાનું ફાટી જાય, પણ નરમ રબરનો ઉપયોગ કરો તો તમારું જે પેન્સિલથી દોરેલું જે ચિત્ર છે એમાં જો આંકી ચૂકી લીટી દોરાઈ ગઈ હોય તો તમને ન ગમતી હોય તો તમે નરમ રબરથી છેકી શકો છો, તો સ્વચ્છ એકદમ છેકાઈ શકે છે। હવે આપણે પેન્સિલ અને રબરનો ઉપયોગ કરતા સરસ મજાનું એક ચિત્ર આપણે દોરી દીધું। હવે આપણે આ ચિત્રમાં શું કરવાના છે? રંગ કરવાના છે। તો રંગમાં શું જોઈશે આપણને? જળ રંગો મળે બજારમાં, ઓઇલ રંગો મળે, એક્રેલિક મળે, ઓઇલ પેન્ટ કલર મળે, પેસ્ટલ કલર મળે, પણ આપણે વિદ્યાર્થીઓએ ફક્ત જળ રંગોનો ઉપયોગ કરવાનો છે। તો રંગનો ઉપયોગ કરતી વખતે આપણને બીજી શાની જરૂર પડે? તો કે પીંછીની જરૂર પડે। બજારમાં આપણને બે પ્રકારની પીંછીઓ મળે, ગોળ પીંછી અને બીજી છે ચપટી પીંછી। તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગોળ પીંછી ખરીદવાની છે, ચપટી પીંછી તો ચિત્રકાર જે રંગ કામ કરે છે એને જરૂર પડે, આપણને જરૂર પડતી નથી। તો હવે પીંછીથી આપણે રંગનો ઉપયોગ કર્યો, પીંછીનો ઉપયોગ કર્યો, પણ હવે આ રંગને કાઢવા માટે આપણને શેની જરૂર પડશે? ડીશની જરૂર પડે। બજારની અંદર આપણને 6 ખાનાવાળી ડીશ મળે, 9 ખાનાવાળી ડીશ મળે, વધારે ખાનાવાળી ડીશ પણ મળી શકે છે। તો આપણું દોરાયેલું જે ચિત્ર છે એ ચિત્રને આપણે રંગ, પીંછી અને ડીશ દ્વારા શું કરી શકીએ છીએ? ચિત્ર આપણું પૂર્ણ કરી શકીએ છીએ। હવે મિત્રો, આપણે બીજું જોવાનું છે કંપાસ બોક્સના સાધનો। તો કંપાસ બોક્સ તમે બજારમાંથી ખરીદેલો છે, તો એમાં માપપટ્ટી આવે, કાટકોણ આવે, લઘુકોણ, ત્રિકોણ આવે, કોણ માપક આવે, કંપાસ એટલે કે પરિકર આવે અને વિભાજક આવે। તો માપપટ્ટીના બે પ્રકાર હોય છે, એક નાની માપપટ્ટી અને બીજી છે મોટી માપપટ્ટી। તો નાની માપપટ્ટી આપણે કંપાસ બોક્સમાં આવે છે, તે તમે જોઈ હશે, ને મોટી માપપટ્ટી પણ આવે છે, તેની અંદર આપણને 30 સેન્ટીમીટરના અંકો દોરેલા દેખાય છે। હવે કાટકોણ ત્રિકોણ જે છે એ કાટકોણ ત્રિકોણમાં એક ખૂણો 90 નો, બાકીના બે 45 અંશના આવે છે। તો ત્રિકોણ દોરવા માટે આપણે કાટકોણ ત્રિકોણનો ઉપયોગ કરી શકીએ। લઘુકોણ ત્રિકોણમાં એક ખૂણો 90 નો અને બીજો 30 નો અને ત્રીજો 60 અંશનો ખૂણો આવે છે। હવે આપણે કોણ માપક, તમે ગણિતની અંદર ભૌમિતિક આકૃતિ, ચિત્રકામમાં ભૌમિતિક આકૃતિ અને ગણિતની અંદર કોઈ પણ ખૂણાનું માપ શોધવા માટે આપણે કોણ માપક સાધનનો શું કરીએ છીએ? ઉપયોગ।
એના ઉપર 0 થી 180 સુધીના માપ આપેલા હોય છે. એટલે કોઈ પણ ખૂણો દોર્યા પછી આપણે તેનું શું કરી શકીએ? માપ શોધી શકીએ છીએ. ત્યાર પછી કંપાસ એટલે પરિકર. આપણે વર્તુળ દોરવા માટે જે સાધન વાપરીએ છીએ એને આપણે પરિકરના નામથી ઓળખાવીએ. ત્યાર પછી છે વિભાજક. તો પરિકર જેવું સાધન આવે છે. તો પરિકરમાં એક બાજુ અણીદાર ભાગ હોય અને બીજી બાજુ આપણે પેન્સિલ પરોવીને વર્તુળ દોરી શકીએ. પણ વિભાજકની અંદર બંને અણીવાળું સાધન હોય છે. તો એ અણીવાળા સાધનથી પણ આપણે કોઈ પણ વર્તુળ દોર્યું હોય તો તેનું માપ જાણી શકાય છે. કોઈ પણ પ્રકારની આકૃતિ દોરેલી હોય, ચોરસ, લંબચોરસ, તેનાથી પણ આપણે માપ જાણી શકીએ છીએ. મોટે ભાગે મિસ્ત્રી કામ કરનારા જે સુથાર છે એ સુથાર વિભાજકનો ઉપયોગ કરીને પોતાને જો પાટલી બનાવવાની હોય તો તેનો ગોળ આકાર એનાથી દોરી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ ચિત્રકલાના સાધન જે છે એનો ઉપયોગ જે છે તેની આપણે માહિતી મેળવી. હવે આ બધા સાધનોને આપણે પ્રેક્ટિકલી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પેન્સિલ જે જોઈએ છે તે એસ સિરીઝની પેન્સિલ છે. એની અણી એકદમ પાતળી અને કઠણ હોય છે. એ મોટે ભાગે ઇજનેરના વિદ્યાર્થીઓ પ્લાન દોરવા માટે ઉપયોગી. હવે આ એચબી પેન્સિલ છે તે આપણે લેખન કરવા માટે વાપરીએ છીએ, કારણ કે કઠણ પણ હોય અને નરમ પણ, બંનેનું મિશ્રણ. હવે આ બી સિરીઝની પેન્સિલ છે 2B, 4B, 6B, 8B અને 10B. એ આપણે માનવ સર્જિત પદાર્થચિત્ર જે દોરીએ છીએ એની અંદર શેડિંગ કરવા માટે આ અણીનો આપણે શું કરીએ છીએ? ઉપયોગ કરીએ છીએ. હવે ચિત્ર દોરાયા પછી જો આપણને ન ગમે તો આપણે નરમ રબર વસાવી અને એ નરમ રબરથી આપણે એને છેકી શકીએ છીએ, તો કાગળ ફાટી જતું નથી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણું ચિત્ર દોરાઈ ગયું. હવે આપણને જરૂર પડશે રંગની. તો રંગ જે છે આપણે 12 કલર અને આપણે જળ રંગો આપણે વાપરવાના છે. તો આ જળ રંગો છે. હવે આપણે રંગોનું મિશ્રણ કરવા માટે આપણને ડીશની જરૂર પડે. બજારમાં તમને 7 ખાનાની, 9 ખાનાની, 12 ખાનાની એવી વિવિધ પ્રકારની ડીશો આપણને મળે છે. હવે ચિત્ર દોરાઈ ગયા પછી, કલર થઈ ગયા પછી આપણે એને વધારે આઉટલાઇન આપવા માટે આપણે સ્કેચ પેનનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે અહીંયા આપેલી પીછી જે છે એ પીછીની અંદર આપણે જાણીએ છીએ 2 પ્રકારની પીછી છે, ગોળ અને ચપટી પીછી. તો આ જે ચપટી પીછી છે એમાં 4 નંબરની છે, 6 નંબરની, 8 નંબરની, 10 નંબરની અને 12 નંબરની. તો આ જે પીછી છે મોટે ભાગે ચિત્રકારો મોટા ચિત્રો બનાવવા માટે વાપરે છે. તો તમે જોઈ શકો છો એના પીછા જે છે તે આખા ચપટા છે. હવે આપણે આ ગોળ પીછી છે જે આપણે બજારમાંથી લેવાની છે. 2 નંબરની છે, 6 નંબરની અને 0 નંબરની આ પીછીઓ છે. તો એ પીછી જે છે એ ગોળ છે. ચિત્ર રંગવામાં આપણને ખૂબ સરળ પડે છે. તો આપણે આ ગોળ પીછી અને આ ચપટી પીછી, આ ચિત્રકલાના જે સાધનો છે એમાં પેન્સિલ, રબર, સંચો, પીછી, ડીશ અને કલર. હવે આપણે કંપાસ બોક્સના સાધનોની માહિતી મેળવીએ. તો કંપાસ બોક્સમાં આપણે જાણીએ છીએ કે આટલા સાધનો એની અંદર આવે. તો સૌથી પહેલાં છે આપણી આ મોટી માપપટ્ટી. મોટી માપપટ્ટીમાં આપણને પરીક્ષામાં વિકલ્પમાં પૂછાય છે કે મોટી માપપટ્ટીમાં કેટલા સેમી હોય છે? તો કે 1 થી 30. અને ઇંચ કેટલા હોય છે? તો કે 1 થી 12. એવી રીતના નાની ફૂટપટ્ટી જે કંપાસ બોક્સમાં વપરાય છે તો એની અંદર સેમી કેટલા આવે? તો કે 0 થી 15. અને ઇંચ કેટલા આવે? તો કે 6. હવે આપણે વાપરીશું આ કાટકોણ ત્રિકોણ. હવે કાટકોણ ત્રિકોણમાં ખૂણો માપવા માટે આપણને શાની જરૂર પડે? કોણ માપકની. તો કોણ માપકની અંદર 0 થી 180ના માપ આપેલા. કોઈ પણ ખૂણાનું માપ દોરવા માટે અથવા તો આપેલા ખૂણાનું માપ જાણવા માટે આપણે કોણ માપકનો ઉપયોગ કરી શકીએ. તો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ લીધેલો છે. તો કાટકોણ ત્રિકોણનું માપ જાણવું હોય તો અહીંયા આપણે જોઈ શકીએ કે આ બરાબર અહીંયા શું બતાવે છે? 90 અંશ. બરાબર. ત્યાર પછી આ છે લઘુકોણ ત્રિકોણ. તો લઘુકોણ ત્રિકોણમાં પણ એક ખૂણો કેટલા માપનો હોય છે? 90 અંશનો. બાકીના ખૂણાના માપ અલગ હોય છે. તો અહીંયાથી આપણે જો માપીએ તો આપણને ચોક્કસ ખબર પડે કે અહીંયા કયું માપ બતાવેલું છે આપણને? 40 અંશનું. અને આ બાજુનું માપ પણ આપણે એ રીતે શું કરી શકીએ? માપી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણું બીજું સાધન છે કંપાસ બોક્સનું, જે છે
પરિકર, એને આપણે કંપાસ પણ કહી શકીએ. એમાં એક બાજુ અણીદાર આવે અને બીજો જે છે તે પેન્સિલ પરોવવાનો ભાગ આવે. એને આપણે વર્તુળ દોરવા માટે શું કરી શકીએ છીએ ઉપયોગ. જે સેમીનું વર્તુળ દોરવું હોય તે સેમીમાં નાની ફૂટપટ્ટીથી આપણે શું લઈએ માપ લઈને પછી એને આપણે વર્તુળ દોરી શકીએ છીએ. ત્યાર પછી આવે છે વિભાજક. તો આ વિભાજકમાં શું એનો ઉપયોગ, તો કે આપણે દોરેલું જે વર્તુળ છે એનું માપ જાણવા માટે ઉપયોગી છે. અને મિસ્ત્રી કામ કરનાર જે સુથાર છે એ પણ માપ લઈને આનાથી શું દોરી શકે છે, વર્તુળ દોરીને પાટલી બનાવી શકે છે. તો આ થયા આપણા કંપાસ બોક્સના સાધનો. તો તમને આ સાધનોની પૂરેપૂરી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. આભાર.